હર ઘરમાં સતાવતો એક જ પ્રશ્ન કે જમવામાં શું બનાવવું. તો ક્યારેક આવી ડીશ પણ બનાવજો જે હેલ્ધી પણ લાગશે, ટેસ્ટી પણ લાગશે અને ગમે એટલી ખાશો, પેટ ભરીને ખાશો તો પણ વજન બિલકુલ નહીં વધે. શાક રોટલીની પણ જરૂર નહીં પડે એટલી સ્વાદિષ્ટ અને લંચ બોક્સ, ટિફિન બોક્સ કે ગમે ત્યારે બનાવીને ખાઈ શકો. હર કોઈ વ્યક્તિને પસંદ આવે તેવી ટેસ્ટફુલ. તો રેસીપી શરૂ કરીએ. તો જેમના માટે મેજરિંગ કપથી 1 કપ જેટલી ખીચડી લીધી છે, જેમાં મગની દાળનો ઉપયોગ વધારે કરેલો છે. અને હવે આપણે સાદા પાણીથી આપણી આ ખીચડીને સાફ કરી લેવાની છે, ધોઈ લેવાની છે, જેથી કોઈ કચરો હોય તો સાફ થઈ જાય. અને ધોયેલી ખીચડીને કુકરમાં ઉમેરી દઈશું. સાથે અડધા કપ જેટલા સુધારેલા ગાજરના ટુકડા, અડધા કપ જેટલા વટાણા ઉમેરી દઈશું. જેટલી આપણે ખીચડી લીધી હોય તેનું 4 ગણું પાણી ઉમેરશું. એટલે કે 1 કપ ખીચડી છે તો 4 કપ જેટલું પાણી ઉમેરશું. સાથે 1 નાની ચમચી જેટલું નમક ઉમેરી દઈશું અને 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું. સાથે આપણે કુકરની સાઈડની ઉપરની સાઈડ આ રીતે ઘી લગાવી દઈશું અથવા તેલ પણ લગાવી શકો. આ રીતે ઘી અથવા તેલ લગાવવાથી આપણું કુકર ઉભરાશે નહીં અને પરિણામે આપણો ગેસ ખરાબ થશે નહીં. તો આ રીતે ઘી લગાવ્યા બાદ હવે કુકરનું ઢક્કણ બંધ કરી દઈશું અને આપણે લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ રાખી આપણે 5 થી 6 સીટી થાય ત્યાં સુધી આપણી ખીચડીને બાફવાની છે. ગેસની ફ્લેમ હાઈ ના રહેવી જોઈએ, નહીં તો પાણી બળી જશે અને ખીચડી તળિયે બેસી જશે. તો લો ટુ મીડિયમ ફ્લેમ પર એ કૂક થાય ત્યાં સુધી મેં તડકો લગાવવા માટે 4 થી 5 ચમચી જેટલું આપણે તેલ ગરમ કરીશું. તેલ હલકું ગરમ થાય તો લીમડો, સૂકા મરચાં અને જીરું ઉમેરી દઈશું અને લગભગ અડધાથી પોણા કપ જેટલી સુધારેલી ડુંગળી ઉમેરી દઈશું અને થોડીવાર માટે સાતળી લઈશું. અને લગભગ અડધા કપ જેટલું મેં અહીંયા સાદું સુધારેલું લીલું લસણ ઉમેરેલું છે. અડધા કપ જેટલા કેપ્સિકમના ટુકડા ઘરમાં હોય તો ઉમેરજો. મારી પાસે કેપ્સિકમ પડેલું હતું તો મેં ઉમેરેલા છે. અને લગભગ 1 કપ જેટલા ટમેટાના ટુકડા. આ બધી જ વસ્તુઓ આ રીતે મિક્સ કરી દઈશું. મિત્રો, આ ખીચડી એ રીતે બનશે કે તમારું વજન ઉતરશે, તમને ઘણા બધા હેલ્થમાં પણ ફેરફારો દેખાશે, પેટ પણ ભરાશે અને બોડી વધવાના કોઈ ચાન્સ નથી. ધીમે ધીમે તમારી ચરબી પણ રિડ્યુસ થશે. પણ હા, જો તમે વજન ઉતારવા માટે જ સ્પેશિયલ આ ખીચડી બનાવતા હોય તો તમારે તેલનું પ્રમાણ એકદમ ઓછું રાખવાનું. મેં 3 થી 4 ચમચી જેટલું તેલ ઉપયોગમાં લીધું છે, પણ તમારે 1 જ ચમચી તેલ ઉપયોગમાં લેવું અથવા તો બધી વસ્તુ બાફીને જ માત્ર ઉપયોગમાં લેવી. આ રીતે પણ તમે કરી શકો. હવે 1 ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું અને લગભગ 2 ચમચી જેટલા લીલા વટાણા, જેથી આ રીતે લુક સારો આવે અને થોડો ક્રન્ચી ટેસ્ટ આવે એટલા માટે. જો કે બાફવામાં ઉમેર્યા છે તો આમાં ના ઉમેરો તો ચાલશે. હવે 2 થી 3 કપ જેટલી ધોયેલી અને સુધારેલી પાલકની ભાજી. અહીંયા મેં પાલકનું પ્રમાણ વધારે રાખ્યું છે, જેથી આપને કબજિયાતના પ્રશ્ન રહેતા હોય તો સોલ્વ થાય અને પેટની ચરબીને ઓગાળવામાં પણ પાલક છે તે અદ્ભુત કામ કરે છે. સાથે હિમોગ્લોબિનનું પણ પ્રમાણ વધારે છે. તો આ ઘણા બધા ફાયદાઓ આજે આપણે ઉપયોગમાં લીધેલી સામગ્રીઓના કારણે થઈ શકે એમ છે. તો મેં એ રીતે લીધી છે. તમે જે વસ્તુ હાજર હોય, તમારી પાસે અવેલેબલ હોય તે ઉપયોગમાં લઈ શકો છો, વધઘટ પણ કરી શકો છો. અને હવે આ રીતે મિક્સ થઈ ગયા બાદ લગભગ 1 નાની ચમચી જેટલું નમક ઉમેરશું. માત્ર આ સબ્જી પૂરતું જ નમક ઉમેરશું. ખીચડીમાં નમક આપણે ઉમેરેલું છે. 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને લગભગ 2 નાની ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, જે માત્ર કલરનું કામ કરશે, તીખાશ નહીં આપે એટલી બધી. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી આ રીતે મિક્સ કરશું. અને મિક્સ કરતાં કરતાં હવે આપણે આપણી આ જે સબ્જી છે તો થોડી નરમ થાય ને ત્યાં સુધી ઢાંકીને ધીમા ગેસની ફ્લેમ પર કૂક કરવાની છે. મિત્રો, આ રીતે બનાવેલી ખીચડી તમે કદાચ રોજ ખાશો ને તો પણ તમને દરરોજ ભાવશે તેવી છે. ટિફિન બોક્સમાં પણ આપવા જેવી છે. રોટલી શાકની જરૂર ના પડે અને ફટાફટ બની જાય. બનાવવામાં પણ મજા આવે. જે લોકોને ખવડાવશો તેમને ખાવામાં પણ મજા આવે તેવી વેરાયટી છે. તો થોડીવાર સબ્જી સોફ્ટ કરવા માટે સાઈડ પર રાખી દઈએ. અને ત્યાં સુધીમાં જોઈએ આપણા કુકરમાં 5 સીટી આવી ગઈ છે, છતાં હજી કુકરનું ઢક્કણ જુઓ આટલું જ ક્લીન છે ને ક્લીન. તો આપણે કુકરની સાઈડમાં જે ઘી લગાવ્યું હતું ને તેના કારણે બિલકુલ ખીચડી ઉભરાણી નથી એટલા માટે.
અને ખીચડી પણ આપણી એકદમ સરસ બફાઈ ગઈ છે. જો તળિયામાં પણ બેઠી નથી અને દાણો પણ બિલકુલ કાચો નથી, કારણ કે આપણે પાણી પણ પ્રમાણસર ઉમેરેલું હતું અને આપણે ગેસની ફ્લેમ પણ એકદમ મીડિયમ ટુ લો રાખેલી હતી. તો દાણો પણ બફાઈ ગયો, તળિયે બેઠી પણ નહીં અને ઉભરાણું પણ નહીં, પરિણામે કુકર પણ ખરાબ ના થયું. તો આટલી સરસ બફાઈ ગયેલી ખીચડી હવે આપણે આપણી આ સોફ્ટ થયેલી સબ્જીમાં ઉમેરી દઈશું. સબ્જી સોફ્ટ થઈ છે કે નહીં તે ખાસ ચેક કરવા માટે એકવાર ચમચો ચલાવી દઈશું અને જોઈ લઈશું કે બરાબર સોફ્ટ થઈ છે કે નહીં. જો કે કેપ્સિકમ, ટમેટા, ડુંગળી આ બધું નરમ થતાં વાર નથી લાગતી, 1-2 મિનિટમાં થઈ જ જાય છે. તો આ રીતે થઈ ગઈ છે તો ખીચડી ઉમેરી દઈશું અને ખીચડી ઉમેર્યા બાદ પણ એકવાર મિક્સ કરી દઈશું. મિત્રો, આ રેસીપી ખૂબ જ ઇઝી છે અને બનાવવી પણ સરળ, ટેસ્ટમાં પણ સારી. મેં અહીંયા બટેટાનો ઉપયોગ નથી કર્યો. તમે ખીચડીને બાફતી વખતે બટેટું પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ વજનને કંટ્રોલ કરવા માટે બટેટું સારું નથી, એટલા માટે મેં બટેટું ઉપયોગમાં નથી લીધું. બસ એ જ સામગ્રીઓ સાથે બનાવેલી આ ખીચડી આપણી સર્વ કરવા માટે તૈયાર છે. જો કેટલી લચકદાર ખીચડી તૈયાર થઈ છે, જોઈને જ મોંમાં પાણી આવી ગયું ને ગાઈઝ. તો આટલી ટેસ્ટી ખીચડી બનાવવા માટે તમે કોની રાહ જોવો છો? જાઓ કિચનમાં ને બનાવો એવી ટેસ્ટફુલ ખીચડી. ધાણા સ્પ્રિંકલ કરી, ચલાવી, ગેસની ફ્લેમ બંધ કરી અને આ ખીચડીને તમે ગરમ પણ સર્વ કરી શકો અને ઠંડી પણ સર્વ કરી શકો. કઢી સાથે પણ સર્વ કરી શકો અને વિધાઉટ કઢી પણ તમે સર્વ કરી શકો. રોટલી રોટલા સાથે પણ સર્વ કરી શકો અને વિધાઉટ રોટલી રોટલા સાથે પણ સર્વ કરી શકો તેવી વેરાયટી છે. કેવી લાગી કોમેન્ટમાં ફીડબેક આપવાનું બિલકુલ ના ચૂકતા. ફરી મળીશું એક નવી જ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી બાય એન્ડ ટેક કેર.